નોનપણમાં શિવાજીની માં જીજાબાઈએ ઘોડિયામાં એકતા દીકરાના મરદવાળા હાલરિયા ગાયા તો મરદ દીકરા જ પાંચ ભાઈ ચમકા એના ખબર નથી આ દીકરો મોટો થઈ નાખા હિન્દુસ્તાનનું નામ રાખશે મહારાણા પ્રતાપ જેવા દીકરાજીના ઘેર પાછી જ્યાં હોય એ તો નોનપણમાં ઘોડિયા છોકરું ઊભ્યું હોય ઉઠલો મારીને હેઠું પણ એની વખમાંથી વાહું ના આવે નક્કી ત્યાં સરદેવું સમજી લેવાનું કે અમારું નોનપણ તો નડિયાવાળા સાપરાવ્યું છે તેના ચોમાહામાં અમે ઊંઝ્યા હોય તો મારા માના બાપ બેના મૂંઝ્યા છે એમને હુકામો પથારી કરી આલી છે એટલે મારું કર્મ ને લલાટ મારું કર્મ ને મારી તાસીર ને રેખા ચમકી રહી છે કે વનખાય ખાતા ખાતા તું જેટલું ખાય કર્મ ને ધર્મ ને નીતિ મરે તો આ જીવન મરે તો ઉદી શરીરનું સુખ ભોગવે ના બાકી તો ચચુ ને છૂછું મારા ગોપાલ કપડ વંચની ગાયેલી કણી બન ભુવા ને ગોપાલો ભણો ભાઈ વાવેતર કરો એવું ખેતરમાં લડવાનું થાય ભુવાજી એટલે માનન બાપના દુઃખના દરિયા વેઠેલા હોય એ ખાત હારાના મેઠા દરિયાના પોણી ગારી ગારી જીને પીધા હોય જીને ભાદરવા મહિનાના તાપના તડકા જોયા હોય ઓતરા ચિત્રાના તાપના તડકાબો એ પેટે પાટા બોધીને વેઠીને હાજરી હોય ના ઘેર દીકરા મરદ પાક બાકી એ શિયો ઘીરે દીકરા મરદ ના પાક કોઈ દાડો મોથું ચાણ ચડ્યું ની ખબર ના હોય ને દેરું કેવાય ભાઈ કોઈ દાડો તાવકા તરિયો ના આવે એ માતાનું સતર કહેવાય ભાઈ 100 મહિને ડોક્ટર ના દવા ને ઇન્જેક્શન ખાઈને મરી જાવ દેરું કના કહેવાય હું કહેવાય નો દાખલો આલું હું કહેતા હરિવેકણા હું પણ તો રાજા રાવણનું નતું ઉર્યું આપણા તો કાળા મોથાના મોંડવી રહેવાનું નથી ભાઈ આ કોરોના જેવો કાળો દુનિયા જગતે બબે વેક્સિન ના ડોઝ લઈ લીધા મારા ભુવાએ કઈ ડોઝ નહીં લીધો ભાઈ ઘેરથી માનન બાપે એવું કીધું કે લઈ લો આ તો રોગ કહેવાય ઓને કોઈનું હગું નહીં થતું પણ મેં કીધું કે મારા બાપની માતા મઠમાં બેઠી છે તો કોરોના મરી જવું મંજૂર છે બાકી હવે લઉં તો એ બીજા બાપનો મારી વેળાની વેરાગણ મારું માને બાપ વિજયભાઈ તમારું ભાવ કરીને ગાવું હશે ભાઈ અનુ સારસા રાઠોડની માતા ધૂણતી હશું ભાઈ બરાબર બગડાની માતા હશું ભાઈ પણ કદાચ નો હમણો મેલીને કદાચ હશે આ જગ્યાએ કદાચ બેહી હશું ભાઈ તો હું કહું ભાઈ એક દાડો વસંત પંચમી દાડે કદાચ મારા વિજય ભુવાએ ભાઈ મારો શીખો તમને એમ કીધું તું ભાઈ કે આવતા 12 મહિનાનો દાડો બને એટલે જગત દુનિયા જોવા ચડે એવું બનાવી દે છે પણ ભુવા કદાચ 12 મહિના થવા નહીં દીધા ભાઈ હું કહું 5મા મહિનામાં કદાચ આખું સારસા જોવા ચડાવી દીધું છે હજુ કદાચ ભાઈ હું શીખોતર માતા બરાબર ભવનમાં ધૂણતી હશું તો કદાચ તમે મને જેટલું સાચવશો ભાઈ રાઠોડ જો કદાચ ભાઈ જેમ જેમ સમય જશે એમ એમ વિજય ભુવામની ચડતી ના બનાવ તો મારું ગોંડી માતાનું વેણ છે ભાઈ હે ઝેડી ઝેડી વાગે છે ઝાલરીઓ ઝેડી ઝેડી વાગે છે ઝાલરીઓ એ
એ માર ગાઉં શિકોતરનું હાલરિયું વાહ ભુવાજી વાહ ભુવાજી વાહ ભુવાજી વાહ જેણી વાગે છે ઝાલરિયો જેણી વાગે છે ઝાલરિયો માર ગાઉં શિકોનું હાલરિયો વાજે ભો મોમાં ભોળાનું ગાવું છે હાલરિયું મોમાં ભોળાનું ગાવું હાલરિયું રમતી રે મઢમો માવડિયું વિજય ભુવા તમારું ભાવ કરીને ગાવું હશે હું કદા કોઈના હમણાંની માતા ધૂણ દેશું આ જગોએ હું બનવાનું એવું એ ગામ તારી કાલીન બોલવા વાળી માતા શું તારી કાલી સયા એ રાઠોડ ના વાગડા ખોના ના વાકડે લખાઈ દીધી છે મળી પણ બરાબર તમારું ગાવું હશે કોતરને હાચો રાઠોડના ફૂલોમાં રંગ લાગી જોશે અનુવગડાની માતા ધૂળતી શું ગંદા કોઈનો હમણો મેલ્યો હશે આજ ગોએ હાચા પ્રભુ શંકર શિવીન ધૂળતી શું તો આજ બોલું છું કે વિજય ભુવા તમારું ગાવું હોય વિશાલ મજા બોલું છું તો બરાબર હાચા ભગવાન લઈને આવી શું તો લખવું હોય તો લખી લેજો અને વિજય ભુવા વાતેડા છી અંતરથી ગાયું હશે તો બરાબર આથી ગણી હે ભાઈ બરાબર હું રાઠોડ ની માતા ધૂણતી હશું આણ બરાબર વિજય ભુવા તમારું મામા કરવું હશે અજય વિશાલ જય બોલતી હશું તો બરાબર ગણી આથી 22 દાડા બના આણ 22 દાડા ભાઈ આ કદાચ આ ફૂલનો બદલો 22 દાડા પાછો નાલ દો મારું ગોંડી માતાનું વેણ છે લો ભાઈ એ પછી ખાવ પીવો ને કલોલ કરો ભાઈ તમારી કલોલમાં કોઈ દાડો કાર પડાદો મારું ગોંડી માતાનું વેણ છે અને વિજય ભુવા નામ કદાચ